अमदावाद सिविल हॉस्पिटल में कोरोना रसीकरण की प्रक्रिया जारी रही है। रसीकरण ना सातमा दिवसे 762 लोगों ने डोज आपवामां आव्यो हतो। संगठन शक्ति की सिद्धि की प्रतीति करावता सिविल हॉस्पिटल ना हेल्थकेर वर्करो करावी रह्या छे। अत्यार सुधी में सिविल हॉस्पिटल ना 1403 हेल्थकेर वर्करो कोरोना रसी लई चुक्या छे। सिविल हॉस्पिटल ना वैक्सीन केन्द्र में नवा 3 वैक्सीन रूम तैयार करवामां आव्या छे। शुक्रवारे कुल 662 हेल्थकेर वर्करोए कोरोना रसीकरणना डोज लईने स्वयंने कोरोना सामे अभेद कवचथी सुरक्षित कर्या हता। कोरोना सामे रसीकरणना आजे सातमा दिवसे अमदावाद सिविलमां न भूतो न भविष्यथी कही शकाय तेवी घटना सर्जाई हती। सिविल हॉस्पिटलना विविध विभागोना तबीबो, पेरामेडिकल, नर्सिंग स्टाफ, सिक्योरिटी कर्मीओए एक साथे रसी मेळवीने कोरोना महारसीकरण अभियानमां पोतानो अतूट भरोसो प्रतिबिंबित कर्यो हतो। अत्रे उल्लेखनीय छे के अगाउ कुल 641 हेल्थकेर वर्करोए 6 दिवसना रसीकरण अभियानमां जोडाईने कोरोना रसी लीधी हती। हवे 7 दिवसना रसीकरण बाद सिविल हॉस्पिटलमां रसी लेनार हेल्थकेर वर्करोनी संख्या 1403 थई जवा पामी छे। મારું નામ ડોક્ટર જયપ્રકાશ મોદી છે, હું અમદાવાદ સિવિલ હોસ્પિટલનો સુપ્રિન્ટેન્ડન્ટ છું। આજે અમારા ત્યાં વેક્સિનેશનનો 7મો દિવસ હતો। ગઈકાલ સુધીમાં અમે 695 જણાને વેક્સિન આપી ચૂક્યા હતા। 16 તારીખથી આપણા ત્યાં વેક્સિનેશન ચાલુ કરવામાં આવ્યું છે। 16 તારીખે વેક્સિનનું લોન્ચિંગ થયું હતું અને એના પછી અહીંયા વેક્સિનેશન અમારા જે સિવિલ હોસ્પિટલ મેડિસિટી કેમ્પસના હેલ્થ વર્કર્સ છે એમને રોજ અમારા જૂના ટ્રોમા સેન્ટરમાં વેક્સિનેશન કરવામાં આવે છે। આજે સવારે ખૂબ જ વધારે વેક્સિનની ડિમાન્ડ હતી એટલે અમે એક સેન્ટરની જગ્યાએ અમારા ત્યાં જૂના ટ્રોમા સેન્ટરમાં જ 5 સેન્ટર ઉભા કર્યા અને આજે હું કહું તો અમે રેકોર્ડ બ્રેક વેક્સિનેશન આપ્યા છે અમારા હેલ્થ વર્કર્સને। આજે 750 જેટલા હેલ્થ વર્કર્સને સવારના 9 વાગ્યા સુધી અત્યારે 5 વાગ્યા સુધીમાં વેક્સિનેશન આપી ચૂક્યા છીએ અને હજુ 5:30-6 વાગ્યા સુધીમાં લગભગ 800-900 આરોગ્યકર્મીઓને વેક્સિનેશન અપાશે। આજે જે આરોગ્યકર્મીઓએ વેક્સિનેશન લીધું છે એમાં સિનિયર ડોક્ટરો, અમારા મેડિસિન વિભાગના સિનિયર તબીબો, એમના રેસિડન્ટો, સિક્યોરિટી વર્ક, સફાઈ કામદાર વર્ક, અમારો જે પીઆરઓનો સ્ટાફ છે આખો એમને વેક્સિન લીધી। એટલે આજે જોઈએ તો વેક્સિનનો એટલો બધો ઘસારો હતો કે અમારા ત્યાં અમારે બીજા 4 નવા વેક્સિનેશન સેન્ટર ઉભા કરવા પડ્યા।